नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहम श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण रघुनाथन् श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विता च नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्चात देशातारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। सर्वे ने हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 8 જેનું નામ છે અક્ષર બ્રહ્મયોગ અથવા તો ભગવત પ્રાપ્તિ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા અર્જુનના જે પ્રશ્નો ઊભા થાય છે એના જવાબ આપે છે। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે સમજાવે છે કે કેવી રીતે પ્રયાણ કાળે અથવા તો અંત કાળે અથવા મૃત્યુ સમયે આપણે જો ભગવાનની પ્રાર્થના કરીએ અને ભગવાનને જને કેવળ ભગવાનનું સ્મરણ કરીએ તો ભગવત પ્રાપ્તિ આપણે કરી શકીએ છીએ। અને જો એ નથી કરતા તો આપણી શું ગતિ થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવે છે। તો સૌ પ્રથમ આપણે જોઈએ અર્જુનના પ્રશ્નો શું હતા। જે આપણે ગઈકાલે જોયું તો 7મા અધ્યાયના 29 અને 30મા શ્લોકના સંદર્ભમાં અર્જુનના પ્રશ્નો ઊભા થાય છે। તો પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે, અર્જુને પૃચ્છા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે તથા દેવતાઓ શું છે। આ કરીને 5 પ્રશ્ન પૂછે છે પહેલા શ્લોકમાં અને કહે છે કૃપા કરી આ બધું મને સમજાવો। અને હજી આગળ વધતા બીજા શ્લોકમાં પૂછે છે, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે છે। એટલે કે આ શ્લોકમાં પણ 3 પ્રશ્ન પૂછે છે, એટલે કે 5 + 3 8 પ્રશ્ન પૂછે છે। અને એમાં જે સૌથી છેલ્લો પ્રશ્ન છે કે વળી ભક્તિમાં પરોવાયેલો મનુષ્ય અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે છે, એ આપણા માટે બહુ અગત્યનો પ્રશ્ન છે। અને ભગવાન શ્રી કૃષ્ણ એ અધ્યાય આપણે કહી શકીએ કે આખો અધ્યાય જે છે એ આ પ્રશ્નના જવાબ ઉપર જ આપણે બેઝ થયેલો છે। આપણે બાકી બધા પ્રશ્નો ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષિપ્તમાં આપે છે 3જા અને 4થા શ્લોકમાં, અને અલગથી આ છેલ્લા પ્રશ્નનો જવાબ આપે છે અને ત્યાર પછી આખો અધ્યાય પ્રમાણે આપણને સમજાવે છે। તો સૌ પ્રથમ આપણે જોઈએ કે અર્જુનના જે પ્રશ્નો ઊભા થયા હતા એ ક્યાંથી ઊભા થયા હતા। તો આપણે જોયું 7મા અધ્યાયમાં 29મા અને 30મા શ્લોકના આ બધા શબ્દો આવેલા હતા। બ્રહ્મ, અધ્યાત્મ, અધિદૈવમ, અધિયજ્ઞમ અને પ્રયાણકાલે। એટલે કે આ રીતે અર્જુનના આ બધા પ્રશ્નો આ 7મા અધ્યાયના 29મા અને 30મા શ્લોકમાંથી ઊભા થાય છે। હવે ભગવાન શ્રી કૃષ્ણ 3જા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે। તો 3જા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ તથા આત્મા કહે છે। જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે। પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણે જે બધા જવાબ આપ્યા એ પ્રમાણે આપણે જોઈ લઈએ, પછી એક ટેબ્યુલર ફોર્મમાં આપણે જોઈ લઈશું કે અર્જુનના જે બધા પ્રશ્નો હતા શું પ્રશ્નો હતા અને એના ભગવાન શ્રી કૃષ્ણે શું જવાબ આપ્યા, અને ત્યારે આપણે પણ સમજી લઈશું। પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 4થા શ્લોકમાં જવાબ આપતા જે આગળ કહે છે, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે। સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે। અને
પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી તરીકે જણાવું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા 3 પ્રશ્નોના જવાબ આપે છે, બીજા પ્રશ્નોના જવાબ અહીંયા આપે છે, અને હવે 5મા શ્લોકમાં જે અર્જુનનો છેલ્લો પ્રશ્ન હતો કે અંતકાળે કેવી રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5મા શ્લોકમાં, જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું નામ સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી, કોઈ ચીજનો કોઈ ડાઉટ કે કાંઈ નથી. હવે અહીંયા સુધી જે ભગવાન શ્રી કૃષ્ણે બધા પ્રશ્નોના જવાબ આપ્યા એ આપણે ટેબ્યુલર ફોર્મમાં જોઈ લઈએ કે અર્જુનના પ્રશ્ન શું હતા અને ભગવાન શ્રી કૃષ્ણે શું જવાબ આપ્યા. તો બ્રહ્મ શું છે એટલે કે આત્મા શું છે, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જીવ અવિનાશી છે અને જીવિત અસ્તિત્વ એટલે કે એનાથી જ આપણે જે અલગ અલગ શરીરો જે છે 84 લાખ ટાઈપના જે બધા જીવો જે આપણે કહીએ છીએ એ જીવિત ક્યારે બને છે, જ્યારે એમાં આપણે આ જીવ અથવા જે આત્માનું નિરૂપણ થાય છે. એટલે જ માટે આપણે એને ચેતના અથવા કોન્શિયસનેસ કહીએ છીએ. પછી હવે એનો સ્વભાવ શું છે, એ આત્માનો સ્વભાવ શું છે એટલે કે અધ્યાત્મ, શરીરનો નિયંત્રક છે. ડેફિનેટલી આપણું શરીર જે છે આખું આત્માના હિસાબે ચાલે છે. આપણે જો આત્મા ન હોય તો પછી શરીર આપણે ઢગલો થઈને નીચે પડી શકે. એટલે કે જ્યારે આત્મા શરીરમાંથી નીકળી જાય છે ત્યારે શરીરનું કોઈ મહત્વ રહેતું નથી. જેમ આપણે કહીએ ને કે એક જગ્યાએ અંધારું હોય રૂમમાં, આપણે જઈને પહેલા એક સ્વિચ લાઇટ મેઇન સ્વિચ ચાલુ કરીએ જેથી કરીને બધી આપણે આખા ઘરમાં લાઇટ ચાલુ થાય. તો એવી રીતે જ્યારે આત્માનું આપણા શરીરમાં આવે છે ત્યારે જ આખું શરીર એના થકી ચાલે છે. અને જ્યાં સુધી આત્મા આપણને જે એનર્જી સપ્લાય કરે છે, શક્તિ સપ્લાય કરે છે, ત્યાં સુધી જ આ શરીર ચાલે છે. જે દિવસે આત્મા નીકળી ગઈ એટલે કે આપણી મેઇન સ્વિચ બંધ થઈ ગઈ તે દિવસે આપણું શરીર ઢગલો થઈને પડી જાય છે. અને એ જે આત્માનો જે છે એ સ્વભાવ શું છે, તો કે જીવનો સ્વભાવ એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ કર્મ એટલે કે ફળદાયી અથવા તો કેવી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થાય છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ જ્યારે આત્માનું સંચાર થાય છે, નિરૂપણ થાય છે આ શરીરની અંદર, અને એ શરીર પછી જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને એ સંસર્ગમાં આવીને અલગ અલગ પોતે ઈચ્છાઓ કેળવે છે અને એ ઈચ્છાઓ કેળવીને અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કર્મ અથવા સકામ કર્મ, એટલે કે કર્મ ભૌતિક શરીર તરફ દોરી જાય છે. પછી હવે અધિભૂતા એટલે કે ભૌતિક દુનિયા શું છે આપણે, તો એના સંદર્ભમાં આપણે જે ભૌતિક પ્રકૃતિ જે આપણને દેખાઈ છે જેની અંદર વ્યક્ત અને અવ્યક્ત પણ છે. વ્યક્ત એટલે કે આપણે 5 મહાભૂત તત્વો જે છે અને સાથે સાથે અવ્યક્ત એટલે કે એમાં જે ત્રિગુણી પણ માયા જે છે એ બધાને આપણે ભૌતિક પ્રકૃતિ તરીકે જાણીએ છીએ અથવા નેચર અથવા એન્વાયરમેન્ટ. અને અધિદેવા એટલે કે સુપ્રીમ દેવતા કોણ છે, તો કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેમાં સમસ્ત ગ્રહો, સૂર્ય અને ચંદ્રનો પણ એમાં સમાવેશ થાય છે, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવા વિરાટ રૂપને વિશ્વરૂપ જેમાં બધા દેવી દેવતાઓ પણ સામેલ થયેલા છે એને ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે કે સુપ્રીમ દેવતા અધિદેવા તરીકે જણાવે છે. અને અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો ભગવાન કોણ છે, તો કે પરમાત્મા છે. અને એ પરમાત્મા ક્યાં રહે છે એટલે કે અધિયજ્ઞ ક્યાં રહે છે, તો કે આપણા સૌના હૃદયની અંદર પરમાત્માનો વાસ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમાત્માના અંશ રૂપી આત્માનો આપણા હૃદયમાં વાસ છે. અને હવે જે છેલ્લો પ્રશ્ન હતો કે મૃત્યુ સમયે કૃષ્ણને કેવી રીતે યાદ રાખવું, તો ડેફિનેટલી એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે કેવળ અને કેવળ મૃત્યુ સમયે જે મારું સ્મરણ કરે છે તે તરત જ મારા સ્વભાવને પામે છે અને એમાં લેશ માત્ર સંદેહ નથી. અને આ કરવા માટે આપણે આજીવન યાદ રાખવાનો ભગવાનનો અભ્યાસ કરવો પડે, કારણ કે આ જો આપણે આજીવન ન કરીએ તો એ ડેફિનેટલી મૃત્યુ સમયે આપણે ભગવાનને યાદ ન કરી શકીએ આપણે. એટલે કે મૃત્યુ સમયે જો આપણને બાય ડિફોલ્ટ અથવા અનાયાસે ભગવાનનું નામ આપણા મુખમાંથી નીકળે તો એના માટે આપણે ડેફિનેટલી આજીવન આપણે પ્રયાસ કરવો હોય તો જ આપણે અનાયાસે આપણા મુખમાંથી એવી રીતે નામ નીકળે, નહીં તો ડેફિનેટલી આપણા મુખમાંથી નામ નીકળે નહીં. આપણને અલગ અલગ કંઈક ને કંઈક હોય, આમ થઈ ગયું છે, એમ થઈ ગયું છે, એવી રીતે કંઈક ને કંઈક. ઇવન આપણે ઘણા જોઈએ છે એક્ઝામ્પલ કે બેડ ઉપર, હોસ્પિટલના બેડ ઉપર પડેલા હોય અને પોતાના છેલ્લા શ્વાસ ગણતા હોય ત્યારે પણ હજી એને હોય કે ના મારે હવે મારી વ્હીલ ચેન્જ કરવી છે, મેં એને આ જૂની વ્હીલ બનાવી એમાં આ પ્રમાણે કરેલું હતું, હવે એને તો મારી સાથે આમ કર્યું, હવે મારે વ્હીલ આ પ્રમાણે ચેન્જ કરવી છે, મારે આને આટલું આપવું છે, આને ઓછું આપવું છે, આને વધારે આપવું છે. આવા કેટલાય વિચારો હોય અને હજી પોતાની જે આપણે ઈચ્છાઓ બાકી રહી ગઈ હોય એ પણ પોતે પ્રગટ કરતા હોય. મને આ ખાવાની ઈચ્છા છે, મને આની સાથે મળવાની ઈચ્છા છે,
આ જગ્યાએ મારે જવાની ઈચ્છા છે, આ વસ્તુ મારે મેળવવાની ઈચ્છા છે, જો આમાંથી ઊભો થઈશ અને પાછો જઈશ તો પહેલા હું આ રીતે આમ કરીશ. એટલે કે આવી રીતે ઘણી બધી પોતાની ઈચ્છાઓ જે તૃપ્ત ન થઈ હોય એ પણ એ હોય આપણે. એટલે કે મરતી વખતે પણ જો ભગવાનને યાદ કરવા હોય તો ડેફિનેટલી આપણે આજીવન પ્રયત્ન કરવો પડે. તો એના સંદર્ભમાં આપણે જોઈએ કે હવે આ જે આપણે પ્રયત્ન કરવાનો જે છે, આપણે આજીવન ભગવાનને યાદ કરવાનો છે, તો આપણે જે શું કામે યાદ નથી કરી શકતા અથવા તો શું આપણને આડું આવે છે, એ બધું આપણે જોશું. તો એના સંદર્ભમાં પહેલા આપણે એક મહાભારતમાંથી સ્ટોરી લેવામાં આવેલી છે, એ આપણે સ્ટોરી લઈ લઈએ કે હજારો અને હજારો, આ પેલા સ્ટોરીની ભૂમિકા રૂપે જોઈએ કે પાંડવ જ્યારે વનવાસમાં હતા ત્યારે એ લોકોને તરસ લાગે છે. તો એ લોકો તરસ छिपाવવા માટે નજીકના જે પાસે તળાવ હોય છે ત્યાં પાણી પીવા જાય છે. અને જ્યારે પાણી પીવા જાય છે ત્યાં યક્ષ હોય છે અને એ યક્ષ પોતે અવ્યક્ત રૂપમાં પેલા કહે છે, એનો અવાજ આવે છે કે પહેલા હું પ્રશ્નો આપને પૂછીશ, એ પ્રશ્નનો જવાબ આપો, પછી જ આપ પાણીનો સ્વીકાર કરી શકશો, નહીં તો પછી આપ મૂર્છિત થઈ જશો. અને આવી રીતે એક એક કરીને પાંડવ જાય છે અને બધા લોકો એના સવાલને અવગણના કરે છે. એટલે કે સવાલનો જવાબ દેવાની પોતે દરકાર કરતા નથી અને અવગણના કરીને પોતે પાણી પીવા જાય છે ત્યારે પોતે મૂર્છિત થઈ જાય છે, જે પ્રમાણે યક્ષે કીધું હતું એ પ્રમાણે. તો આવી રીતે એક એક કરીને ભીમ, અર્જુન, નકુલ, સહદેવ બધા એક એક કરીને મૂર્છિત થઈ જાય છે. અને ઘણી વાર થઈ જાય છે ત્યારે યુધિષ્ઠિર મહારાજને હવે ચિંતા થાય છે કે મારા બધા ભાઈઓ તો ઘણી વારથી ગયા છે, હજી સુધી ચારમાંથી કોઈ એકેય પાછું ન આવ્યું. એક એક કરીને જાય છે ને એક એક કરીને ત્યાં મૂર્છિત થઈ જાય છે. એટલે પછી યુધિષ્ઠિર મહારાજ પોતે ત્યાં આવે છે અને પેલા પોતાના ચારેય ભાઈઓને મૂર્છિત ત્યાં જોવે છે. અને એ પણ એ રીતે ત્યારે યક્ષ કહે છે કે ચારેય ભાઈઓને મૂર્છિત મેં કરેલા છે, કારણ કે એ લોકો આવી રીતે પાણી પીવાનો પ્રયાસ કરતા હતા અને મેં મારા પ્રશ્નની જવાબ આપવાની દરકાર ન કરી, બેદરકારી દાખવી, એના ફળ સ્વરૂપે બધા મૂર્છિત થઈ ગયા છે. ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ભાઈ ઠીક છે, આપનો પ્રશ્ન પૂછો. અને એ તો આપણે ધર્મરાજા યુધિષ્ઠિર હતા આપણે, એટલે કે પોતે કહે છે હું આપના પ્રશ્નનો સંતોષકારક જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. ત્યારે એ રીતે આપણને યક્ષ પૂછે છે કે ભાઈ આપણે સૌથી આપણે મનુષ્યનું વિસ્મયકારક એટલે કે અદ્ભુત એટલે કે સરપ્રાઇઝિંગ ચીજ શું છે આ જગતમાં? આ જગતમાં એવી કઈ ચીજ છે કે જે આપણને સૌથી વધારે અચરજ પમાડે? તો એના સંદર્ભમાં આપણે યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે, હજારો અને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. એટલે કે આ સમજવા માટે આપણે જોઈએ કે જેવો આપણો આ ભૌતિક જગતમાં જન્મ થાય છે, આપણે છે ને ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ છે ને આપણે એક લાઈનમાં ઉભા રહી જઈએ છીએ, આપણે એક કતારમાં ઉભા રહી જઈએ છીએ. અને ઈ લાઈન શેની છે? તો કે બધાને મૃત્યુ લોકમાં જવાનું છે, એટલે કે મૃત્યુ તરફ આગળ વધવાનું છે, એ લાઈન છે. હવે ઈ લાઈનમાં જે આપણે ઉભા છીએ, આપણને ખબર નથી કે આપણા આગળ વાળાનો નંબર પહેલા આવશે કે આપણી પાછળ વાળાનો નંબર પહેલા આવશે, કે આપણો નંબર ક્યારે આવશે. હોઈ શકે આપણાથી 10, 25, 50, 500 લાખો માણસોનો નંબર પહેલા આવી ગયો હશે અને અચાનક વચ્ચે આપણો નંબર બી આવી જાય. અને અથવા તો હોઈ શકે કે આપણા પાછળ બી 25, 500, 1000 લાખો માણસોનો નંબર આવી જાય અને આપણે હજી ઉભા હોઈએ. કારણ કે આપણને ઈ લાઈનમાં ઉભા છીએ આપણે, પણ એમાં કોઈ સિક્વન્સ છે નહીં કે આ લાઈનમાં ઉભા છો. ખાતરી ખાલી એટલી છે કે લાઈનમાં ઉભા છો એટલે નંબર તો લાગવાનો જ છે તમારો, પણ ક્યારે નંબર લાગવાનો છે, કેવી રીતે નંબર લાગવાનો છે, કઈ ક્ષણે નંબર લાગવાનો છે, ક્યાં નંબર લાગવાનો છે, એ બધું ચીજ આપણને ખબર નથી. આપણે એટલે કે આ રીતે આપણે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે. અહીંયા આપણે જોઈએ છીએ કે એક ક્ષણની અંદરમાં કેટલા જીવો મૃત્યુ પામતા હશે આ જગતમાં. આપણે ખાલી એક જગ્યાનું કે એક સિટીનું ન લઈએ, પણ આખા ભૌતિક દુનિયાનું જ આપણે દાખલો લઈએ. કેટલા નાના નાના જીવાણુ હશે, એક સેકન્ડ પણ નહીં પણ ક્ષણમાં પણ કેટલા લાખો મરી જતા હશે. મનુષ્યો મરતા હશે, પ્રાણીઓ મરતા હશે, પક્ષીઓ મરતા હશે, જળચર પ્રાણીઓ મરતા હશે. એટલે કે દરેક ક્ષણે સેકન્ડનો પણ નાનો ભાગ જે હોય એને ક્ષણ કહેવાય. આપણે ઈ ક્ષણે હજારો ને હજારો જીવ બધા મૃત્યુ પામે છે. આપણને ખબર બી હોતી નથી. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં, એટલે કે આ બધું ચીજ હોય છે તેમ છતાં પોતાને શું મૃત્યુહીન માને છે. મૃત્યુહીન કેવી રીતે માને છે? કારણ કે હર વખતે શું છે, આપણે મૃત્યુને ટાળતા હોઈએ છીએ. કોઈ આપણને કહે ને કે ભગવાનને ભજી લ્યો, ભગવાનની ભક્તિ કરો, હજી તો વાર છે ને, હજી તો આમ કરી લો, એમ કરી લો, અંતકાળે તો એ જ કરવાનું છે ને બધું. પણ કોને ખબર ભાઈ અંતકાળ ક્યારે આવવાનો છે આપણે? એટલે કે અને મૃત્યુ માટે તૈયાર નથી. એટલે કે આવી રીતે ભગવાન મનુષ્ય જે છે એ આપણે પોતાને મૃત્યુહીન કહેવાનો મતલબ કે ભાઈ આપણે આપણા મૃત્યુને હંમેશા ટાળતા રહીએ છીએ. હજી વાર છે ને, જ્યારે આવશે ત્યારે દેખા જાયગા, છેલ્લી ઘડીએ જ કરશું ને બધું આપણે.
એટલે કે આવી રીતે આપણે મૃત્યુ માટે તૈયાર નથી. આ ચીજ આ દુનિયાની સૌથી અદ્ભુત વસ્તુ છે, એટલે કે સૌથી અચરજ પ્રમાણનારી, સૌથી વધારે સરપ્રાઇઝિંગ ચીજ છે કે મનુષ્ય પોતાને મૃત્યુ માટે તૈયાર કરતો નથી. હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માનીને આપણે કોઈક નાની ટ્રાવેલિંગમાં જવું હોય, હોઈ શકે આપણે 2-4 દિવસની બિઝનેસ વિઝિટ હોય, અથવા તો કંઈક અઠવાડિયાની કોઈક આપણે જગ્યાએ ફરવા માટે જતા હોય, અથવા તો કોઈ મહિના 2 મહિના માટે આપણા પિયરે જતા હોય કે કંઈક બીજે જતા હોય આપણે, અથવા તો કોઈક માની લો આપણે 6 મહિના માટે આપણા કોઈ પુત્ર ને બધા જે બહાર આવતા વિદેશમાં રહેતા હોય એને મળવા માટે જતા હોય. આપણે કેટલી તૈયારી કરીએ છીએ. ઇવન 1-2 કલાકની પણ ક્યારેક ટ્રીપ આપણે કરવી હોય છે ને, સન્ડે આપણે આઉટિંગ કરવું હોય ને, તો પણ આપણે બધી તૈયારી કરીએ છીએ. અને જ્યારે 6 મહિનાની લાંબી ટ્રીપ કરવાની હોય છે તો એની તૈયારી તો આપણે 1-2 મહિનાથી આપણી ટ્રીપ ને બધું ચાલે છે. આપણે કે આ લઈ જાઓ, ઓલું લઈ જાઓ, આ લિસ્ટ તૈયાર કરી લો, ઓલું લિસ્ટ કરો, ત્યાં આમ કરવું પડશે, આમ કરવું પડશે, મારી આ દવા લઈ જાઓ, ઓલી દવા લઈ જાઓ. કેટલી બધી તૈયારીઓ કરીએ છીએ આપણે. અને જ્યારે જવાનું છે ત્યાંથી ફરીથી પાછું આવવાનું તો છે ને આપણે, તેમ છતાં આ બધી તૈયારીઓ કરીએ છીએ આપણે. અને આપણે જાણીએ છીએ કે આપણે આ જગતમાં આપણે જ્યારે મનુષ્ય તરીકે આવ્યા છે, અને આમાંથી જો આપણે છુટકારો મેળવવો હોય, એટલે કે આપણે ભગવાનના ધામમાં જો પહોંચવું હોય, મુક્તિ મેળવવી હોય, અને એના માટે આપણે કઈ તૈયારી નથી કરતા. બાકી બધી જગ્યાએ તો જઈએ છીએ, આપણે બધી તૈયારી કરીએ છીએ પાછા આવવા માટે આપણે. તો અહીંયા આપણે જો પાછું ન આવવું હોય તો એના માટે કંઈક તો આપણે એવી તૈયારી કરવી પડે ને, કે ભાઈ ચાલ ને અહીંયા મારે બધું મૂકીને જવાનું છે, બધું તો હવે જે ધામમાં જવાનું છે એના ધામમાં મારે શું જોશે એ તો જોઈએ આપણે. આપણે ઇવન ક્યારે ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરીએ છીએ તો આપણે શું કરન્સી પણ અત્યારે સાથે લઈ જઈએ છીએ. તો આપણે ઈ ધામમાં જે પહોંચવાનું છે ત્યાં આપણે કઈ કરન્સી ચાલવાની છે? હરિનામની જ કરન્સી ચાલવાની છે ને. તો એનું જ નામ જપી લઈએ તો જ આપણને ત્યાં એન્ટ્રી મળશે ને આપણને. નહીં તો આપણને ઈ કરન્સી વગર તો આપણને ત્યાં એન્ટ્રી બી નહીં મળે આપણે. એટલે કે આ રીતે આપણે સ્ટોરી જાણી પહેલા કે આપણે આજીવન આપણે ભગવાનનું નામ લેવું જોઈએ. હવે એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને ઈ જ ચીજ આખી આ અધ્યાયમાં સમજાવશે કે કેવી રીતે આપણે અંતકાળે ભગવાનનું નામ લઈ શકીએ અને કેવી આપણી ગતિ થાય છે, નથી લેતા તો બી કેવી ગતિ થાય છે. તો 6ઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે, એટલે કે જે ચીજ મરતી વખતે વિચારે છે, એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે બટ ફોર શ્યોર, એકદમ એમાં કોઈ વિકલ્પ નથી, કાંઈ આપણે કિંતુ પરંતુ નથી, કાંઈ ઇફ એન્ડ બટ નથી આપણે. એટલે કે જે ભાવ આપણે મરતી સમયે કર્યું હોય એ જ આપણે ભાવને પામીએ છીએ. હવે આના સંદર્ભમાં બી આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણે દાખલો બી જોઈ લઈએ. તો અહીંયા આપણે ભરત મહારાજની આપણે સ્ટોરી લેશું. ભરત મહારાજ હતા, એ બહુ સારા રાજા હતા, અને પોતાની પ્રજાજનોને બધાને પણ બહુ સરસ રીતે સુખી રીતે હતા. પ્રજાજનો પણ પોતાના રાજાને બહુ ચાહતી હતી અને બહુ આદરપૂર્વક રાખતા હતા અને સેવા ને બધું કરતા હતા. હવે એને આ બધું જ્ઞાન હતું, એટલે હવે એક દિવસ વિચારે છે કે નાઉ ઇટ ઇઝ ઇનફ, એટલે કે લેટ અસ કોલ ઇટ અ ડે, એટલે કે આ દિવસે હવે મારે સંન્યાસ તરફ આગળ વધવું જોઈએ. અને એ રીતે કોઈને કીધા વગર, કારણ કે ડેફિનેટલી કહીને જા તો કોઈ એને જવા ન દે, એટલા સરસ રાજા હતા. કોઈને કીધા વગર એક રાત્રિના સમયે પોતે બધું સર્વસ્વ, પોતાનું રાજપાટ, ફેમિલી, પરિવાર, આ બધું છોડીને પોતે વનવાસ તરફ વયા જાય છે અને સંન્યાસ જાય છે. એટલે જંગલમાં જાય છે. શેના માટે? તો કે આવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવા માટે, ભગવાનની સ્તુતિ કરવા માટે, ભગવાનની પ્રાર્થના કરવા માટે અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે. અને ત્યાં જઈને એ ટાઈમમાં જે હતું આપણે સતયુગ અને ત્રેતાયુગ હતું, એટલે કે એ પ્રમાણે અલગ અલગ ત્યાં જઈને યજ્ઞ કરે છે, જે પ્રમાણે આ ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે. તો એ રીતે બધા અલગ અલગ યજ્ઞો કરે છે, તપસ્યા કરે છે અને ભગવાનની પ્રાપ્તિ માટે પોતે પ્રયાસ કરે છે. હવે એમાં એક દિવસ થાય છે શું? સવારના પોરમાં ઉઠીને જે પ્રમાણે યજ્ઞ કરવાની પ્રક્રિયામાં પોતે પ્રવૃત્ત હોય છે, ત્યારે એમની સામે એક ઝરણું જાતું હોય છે પાણીનું. અને એ ઝરણું શું છે, એની આજુબાજુ વૃક્ષો હતા અને વચ્ચેથી ઝરણું પાસ થતું હતું. અને એ જોવે છે કે હિરણ છે એક બાજુથી આવે છે અને પોતાનો જાન બચાવવા એકદમ દોડીને જોરથી આવે છે, અને આ ઝરણા અહીંયાથી કૂદીને સામે પાર જાય છે આપણે. એટલે કે આ રીતે પોતે જાય છે. શું કામે જાય છે? કારણ કે એની પાછળ એક બીજું હિંસક પ્રાણી પડ્યું હતું કે જે એનો શિકાર કરવા માંગતો હતો અને એને ભોગવવા માંગતો હતો. એટલા માટે પોતાનો જાન બચાવવા માટે પોતે આવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદે છે. અને સંજોગ વસાત થાય છે શું, કે એ જે હિરણ હતું એ ગર્ભસ્થ હતું. એટલે કે એના પેટમાં બી એક બચ્ચું પલતું હતું. એટલે કે નહીં કે એને પોતાનું જાન બચાવવાનું હતું, પણ એની અંદર જે ગર્ભ હતું એ બચ્ચાનો પણ એને જાન બચાવવાનો હતો. એટલે કે આવા ને આવા ટેન્શનમાં ને એમાં એ પોતે કૂદે છે, અને કૂદવાના કારણે શું થાય છે
કે આપણે કહીએ ને જ્યારે પ્રીમેચ્યોર ડિલિવરી થઈ જાય તો એ જેના ગર્ભમાં જે બચ્ચું હતું એ બચ્ચું જે હતું એ આ ઝરણામાં પડી જાય છે અને એ આગળ આવી રીતે ઈજાગ્રસ્ત થાય છે હિરણ અને એ ટેન્શનમાં પોતે મૃત્યુ પામે છે. અને આ બધી ઘટના જે છે આખી ભરત મહારાજની સામે એકદમ આકસ્મિક રીતે થઈ જાય છે, એકદમ એક્સિડેન્ટલી અને સ્પોન્ટેનિયસલી થઈ જાય છે. અને એ આ બધું જોવે છે ત્યારે શું કરે છે, પોતે ભરત મહારાજ ઉભા થાય છે અને એ હિરણના બચ્ચાને ઝરણામાંથી ઉપાડે છે અને એની સાર સંભાળ લે છે. અને સાર સંભાળ લેતા લેતા આસ્તે આસ્તે હિરણનું બચ્ચું મોટું થાય છે. એ શું ખાધું શું પીધું એવી રીતે બધું એની કાળજીપૂર્વક બધું કરે છે. અને જો કરતા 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 શું થાય છે કે ભાઈ એની સાથે એને પ્રીત બંધાઈ જાય છે. આવ્યા હતા પોતે બધું છોડીને ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, પણ જે આ ત્રિગુણી માયા જે છે એ આપણે એ પ્રમાણે કોઈને પણ આપણે વિચલિત કરી શકે છે. તો એ રીતે ભરત મહારાજ ભગવાનની સ્તુતિ આસ્તે આસ્તે ભૂલી જાય છે અથવા તો ઓછી થઈ જાય છે અને વધારે ને વધારે પ્રીતિ એને હિરણમાં બંધાઈ જાય છે. જેમ આપણે કહીએ ને કે કોઈ લોકો પોતાનું પેટ પાડતા હોય, કૂતરો બિલાડું કાંઈ પણ પાડ્યું હોય તો ઓફિસેથી આવે ત્યારે પૂછે તે શું ખાધું, શું કહ્યું, શું રમ્યો, એ રીતે આખો દિવસની બધી ચર્ચા કરે ને બધું કરે એવી રીતે. અને એક જાતનું પોતાના બાળક જેટલો જ એને પ્રેમ કરતા હોય. તો આવી રીતે ભરત મહારાજને પણ એટલી સરસ મજાની હિરણની સાથે પ્રીત બંધાઈ જાય છે. હવે સંજોગવશાત થાય છે શું કે ભાઈ હિરણ તો આપણે પ્રાણી છે, એને કેટલું ગમે મનુષ્યને એની સાથે. અને એમાં પણ જયારે જંગલમાં હતું હોય ત્યારે તો એના આજુબાજુ બધાના કંપની મળી જતી હોય. આજે જેમ કે બાળક હોય, બાળકને એના બાળકો એના ફ્રેન્ડ મિત્રોની સાથે રમવું કરવું કેટલું ગમે. તો એવી રીતે હિરણ જંગલમાં જાય છે અને એક દિવસ થાય છે શું કે જંગલમાંથી આવતા હિરણને બહુ મોડું થઈ જાય છે. એટલે કે આ તો ભરત મહારાજ ચિંતા કરવા લાગે છે. ફરીથી હિરણને કોઈએ શિકાર કરી લીધો હશે કે નહીં, હિરણ ઘાયલ થયું હશે કે નહીં, હિરણ ઈજા પામ્યું હશે કે નહીં, હિરણ મૃત્યુ પામ્યું હશે કે નહીં, શું થયું, કેવી રીતે થયું, કેમ ન આવ્યો. એવી રીતે સંધ્યાકાળથી બી આસ્તે આસ્તે રાત્રિ થઈ જાય છે, અંધારું થઈ જાય છે અને ત્યાં સુધી હિરણ પાછું આવતું નથી. એટલે કે અંધકાળના સમય એટલે કે રાત્રિના સમયમાં ત્યારે ભરત મહારાજ જે છે એ આપણે હિરણને ગોતવા નીકળે છે. અને જયારે ગોતવા નીકળે છે ત્યારે થાય છે શું કે બી એમનો ક્યાંક પગ આપણે અટકાઈ જાય છે. જેમ કે જંગલ હોય તો ડેફિનેટલી પાણા પચરા ને ખાડા ખુબડા ને બધું હોય અને એમાં પગ ફસાઈ જાય છે અને પોતે પડી જાય છે. અને પડે છે એવી સ્થિતિમાં કે એ ત્યાં ઓન ધ સ્પોટ ડેથ થાય છે. તો એ જયારે મૃત્યુ પામે છે ત્યારે મરતી વખતે એના મનમાં કેવા વિચારો હતા, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં કીધું ને, મરતી વખતે જે વિચારોનું સ્મરણ કરે છે એવી જ ગતિ પામે છે. તો એ પ્રમાણે ત્યારે હિરણ ભરત મહારાજના મનમાં કેવા વિચાર હતા કે હિરણ ક્યાં ગયું, હિરણ મર્યું કે નહીં, હિરણ આવ્યું કે નહીં, હિરણ ઘાયલ થયું કે નહીં. એને હિરણ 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 જ એના મનમાં ચાલતું હતું. તો ડેફિનેટલી પછી જયારે બીજો જન્મ થાય છે તરત ને તરત ત્યારે ભરત મહારાજને હિરણનું શરીર મળે છે. અને એ ડેફિનેટલી ઘણા પુણ્ય કર્મ કરાયા હતા. ભરત મહારાજ બી સારા એવા ભક્ત હતા, એટલે કે એને પાછલો જન્મ યાદ રહે છે. તો જે પ્રમાણે એને ભોગવવાનું તે પ્રમાણે હિરણના શરીરમાં ભોગવે છે અને ફરીથી પાછો એનો જન્મ મનુષ્ય તરીકે, જેમાં જળ ભરત તરીકે કહેવાય છે. જળ ભરત એટલા માટે કે એ જાણતા હતા કે જે મેં ભૂલ કરેલી હવે મારે કરવી નથી અને એકદમ ચૂપ થઈ જાય છે, જરાય બોલતા નથી એવી રીતે. અને એ જળ ભરત જ્યારે મનુષ્ય રૂપ મળે છે અને એ જન્મમાં ફરીથી ભગવાનનું ચિંતન ને ધ્યાન શરૂ કરે છે અને એમાં એમને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો આ સ્ટોરી આપણે આખી લીધી એ સમજવા માટે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને શ્લોકમાં કીધું, મરતી સમયે જે ચીજનું સ્મરણ કરે છે એવા ભાવ પ્રમાણે જેમને એ સુનિશ્ચિત પ્રમાણે એ શરીર મળે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. તો એટલા માટે હવે આના સોલ્યુશન રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મરતી વખતે આપણે કેવા ભાવો કેળવવા જોઈએ. જેમ આ શરૂઆતમાં કહી દીધું, કેવળ અને કેવળ મારું ધ્યાન ધરે તો ડેફિનેટલી મને પ્રાપ્ત થાય છે. એટલા માટે હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેથી હે અર્જુન, સો ધેરફોર હેન્સ, માત્ર અર્જુન તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું ચિંતન કરતા હોઈએ તો જ મરતી વખતે આવીને અનાયાસે અથવા બાય ડિફોલ્ટ આપણા મનમાંથી ભગવાન શ્રી કૃષ્ણનું નામ નીકળે અને એનું સ્મરણ થાય આપણને. તો આના સંદર્ભમાં કોઈ મને એક્ઝામ્પલ કહેશે કે એવો કોણ હતા જેના મરતી સમયે પણ જેમનું મનમાંથી ભગવાન શ્રી કૃષ્ણનું નામ નીકળે છે? હરે કૃષ્ણ. અજામિલ. અજામિલ, ધન્યવાદ અક્ષય પ્રભુજી. અજામિલની સ્ટોરી આપણે લેશું આ અધ્યાયમાં જ. અને એના સમય સાથે સાથે એકદમ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ જેવું આપણે સમજીએ કે ઘણા લોકો એમાંથી કોઈ કે જોયા બી હોય અથવા તો એને વિશે સાંભળ્યું બી હોય. ગાંધીજી. જી, ગાંધીજી આપણે.
ગાંધીજીના મરતી વખતે એમના મનમાંથી શું નીકળે છે, મુખમાંથી શું નીકળે છે? જ્યારે નાથુરામ ગોડસે એમને ગોળી મારે છે ત્યારે હે રામ. તો આ ચીજ કેવી રીતે નીકળવે આપણા મનમાંથી? કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક કરતા હશે તોય. હવે આપણે જોઈએ કે ગાંધીજીના મનમાંથી પણ મુખમાંથી જ્યારે હે રામ નીકળી શકે તો એ પ્રેક્ટિકલી પોસિબલ છે. એવું નથી કે ઇમ્પોસિબલ છે. આપણે જોઈએ કે ભાઈ આપણે લોકો તો સામાન્ય મનુષ્ય છીએ. ગાંધીજી જે આપણા રાષ્ટ્રના પિતા તરીકે આપણે ઓળખીએ છીએ અને એમના મનમાં બી કેટલા બધા વિચારો હશે. અને ત્યારે તો આપણે નવી નવી આપણને આઝાદી મળી હતી. ઘણા બધા પ્રશ્નો એની સામે હતા. ભલે પોતે રાજકારણમાં આપણે કે એક્ટિવલી રીતે પાર્ટિસિપેટ નહોતા કરતા, પણ આપણે કહે ને કે એઝ અ કન્સલ્ટન્ટ તરીકે અથવા તો એઝ અ એડવાઇઝર તરીકે તો રાજકારણમાં આપણે પોતે પ્રવૃત્ત હતા. પંડિતજી, આપણે શાસ્ત્રીજી, બધા લોકો એમની પાસે સલાહ માંગવા આવતા. તો એના મનમાં કેટલા બધા પ્રશ્નો હશે. પાકિસ્તાનને અલગ રાજ્ય મળી ગયું, હિન્દુ મુસ્લિમનો આ થયું, આવી રીતે આમ થયું, શું કરવું, કોને આ કેવી રીતે પોર્ટફોલિયો આપો, કેટલા બધા પ્રશ્નો એમના મનમાં હશે. રાષ્ટ્રના પિતા હતા એટલે આપણા મનમાં તો કેટલા હોય. આપણે તો કદાચ એક બે બાળકોના પિતા હશું, પણ એ તો આખા રાષ્ટ્રના પિતા હતા. તો એને પણ તો બધા પ્રશ્નો હશે. તેમ છતાં એના મનમાંથી પણ આપણે મુખમાંથી આપણે હે રામ નીકળે છે. એટલે કે આપણે એમ નથી સમજવાનું કે આવી રીતે ભગવાનનું સ્મરણ કરીએ આપણા નો નીકળી શકે, પોસિબલ નથી એવું નથી. આપણી સામે બી એવા દાખલાઓ છે. અજામિલનો સ્ટોરી લેશું આપણે આ અધ્યાયમાં જ. આપણે પછી જેમ ગાંધીજીનો આપણે એક્ઝામ્પલ લીધો, એટલે પ્રેક્ટિકલી ચીજ પોસિબલ છે આપણે, પણ એના માટે આપણે પ્રયાસ કરવો પડે. આપણે કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરવી પડે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અહીંયા, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું. અને સાથે સાથે શું કરવાનું? તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે કે એવું નથી બધું કાજ કર્મ બધું છોડીને આપણે ખાલી ભગવાનનું જ નામ લઈ રાખવાનું 24 કલાક. ડેફિનેટલી આપણે પોતાનું સ્વધર્મ છે, નિયત કર્મ છે, એ પણ કરવાનું છે. અહીંયા અર્જુન એમ નથી કહેતા કે તું અત્યારે યુદ્ધ છોડીને તું મારું ચિંતનમાં નામ લાગી જા, તું મારું મારું નામ જ કન્ટિન્યુઅસલી લેતો જા, એમ નથી કહેતા. એટલે કે એ રીતે આપણા માટે પણ એ લર્નિંગ છે. આપણે પણ આપણા જે રોજબરોજના કામમાં પ્રવૃત્ત થયેલા હોય, આપણો જે નિયત ધર્મ હોય, સ્વધર્મ હોય, આપણે કરવાનું છે. પણ સાથે સાથે આપણે બેક ઓફ ધ માઇન્ડ, એટલે કે એને કે સબકોન્શિયસ માઇન્ડમાં આપણું કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ, ચિંતન, સ્મરણ, રૂપ, નામ, ગુણ, લીલા બધું આપણે ચાલતું હોવું જોઈએ. આપણે તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે આવી રીતે કામ કરતા કરતા એ પણ આપણે નિષ્કામ ભાવ કેળવીને, ભગવાનને સમર્પિત ભાવ કેળવીને, સાથે સાથે આપણે ભગવાનનું પણ નામ લેતા લઈએ અને આપણું જે મન, બુદ્ધિ, શરીર બધું જે કાંઈ પણ જે છે બધું આપણે એને ભાવને સમર્પિત કરી દઈએ, તો જ આપણે નિશ્ચિત રૂપ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ડેફિનેટલી મરતી સમયે પણ આપણા મનમાંથી પણ અથવા તો આપણા સ્મરણથી પણ ઘણી વાર એવું થાય છે કે મરતી વખતે પોતે બોલી નથી શકતા, પણ એટલીસ્ટ મનમાં તો નામ યાદ રહીએ. આપણે આપણા બુદ્ધિની બધામાં તો ભગવાનનું સ્મરણ ચાલતું હોય, તો રીતે પણ આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. આ રીતે હવે આના સંદર્ભમાં હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકમાં કહે છે, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એટલે કે આપણને પેલા પ્રક્રિયા કહી દીધી, આપણને કેવી રીતે આપણે કરવાનું છે. આપણું કર્મ કરતું જવાનું છે, ભગવાનને આપણે સ્મરણ કરતું રહેવાનું છે, આપણા મન, બુદ્ધિ બધામાં આપણે ભગવાનનું ધ્યાન ધરતું રહેવાનું છે. અને આવી રીતે જો આપણે કન્ટિન્યુઅસલી ભગવાનના આપણું મન, બુદ્ધિ અને શરીર અથવા તો આપણી વાંચા બી એ રીતે ભગવાનના સ્મરણ કરવામાં આપણે લગાવી દઈએ, કન્ટિન્યુઅસલીમાં નિમગ્ન થઈ જઈએ કામ કરતા કરતા બી, તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત થાય છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લેશું. અહીંયા અજામિલની હવે સ્ટોરી આવશે. આપણે કે અજામિલ હતા એ આપણે બહુ ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા. જન્મે બ્રાહ્મણ હતા, સાથે સાથે નહીં કે ખાલી જન્મે, પરંતુ પોતાના ગુણ, ધર્મ, સ્વભાવ અને કર્મ પ્રમાણે પણ એ પોતે બ્રાહ્મણ હતા. અને એમના પિતા પણ એ બહુ ઉચ્ચ કોટીના બ્રાહ્મણ હતા. અને આખા નગરજનો પણ આ બધા બ્રાહ્મણ પરિવારને બહુ સારું એવું માનતા અને પૂછતા. તો એક દિવસ થાય છે શું, આ અજામિલ આપણે જંગલમાં લાકડા કાપવા જાય છે. હવે જંગલમાં જયારે લાકડા કાપવા જાય છે ત્યારે એને કંઈક આપણે હી હા હા હસવાનો કે એવું કંઈક અવાજ સંભળાય છે. ત્યારે એને લાગે છે કે ચાલ ને જોઉં તો સહી કે શેનો અવાજ છે, ક્યાંથી અવાજ આવે છે. એટલે કે આવી રીતે પોતે ઝાડની પાછળ જઈને જોવે છે કે ક્યાંથી અને કેવી કોનો અવાજ આવે છે. તો આ રીતે જોવે છે કે ત્યાં એક પુરુષ એક સ્ત્રીને આપણે આલિંગન આપે છે અને હી હા એટલે કે હસવાનો ને બધાનો અવાજ આવે છે.
હવે જ્યારે આ અજામિલ જોવે છે અને તરત આપણે કહીએ ને કે ત્રિગુણી માયા જે છે, આપણે પગ મૂક્યો નથી અને ત્રિગુણી માયામાં આપણે લપસા નથી, એના જેવું થાય છે. એટલે કે આવી રીતે અજામિલ જ્યારે આ દ્રશ્ય જોવે છે ત્યારે એમાં પોતે વિચલિત થાય છે અને એ સ્ત્રીમાં એને આસક્તિ બંધાય છે અને કે પોતે આકર્ષિત થાય છે. એટલે કે પછી સ્ત્રી પાસે જાય છે અને કહે છે કે તું મારી સાથે ઘરે ચાલ. હવે સ્ત્રી બીજી કોઈની પણ ઈ ગામની વેશ્યા હતી આપણે, અને એ રીતે પછી કહે છે સ્ત્રી કે ભાઈ હું તારી સાથે કેવી રીતે ચાલું, તું તો આટલો મોટો ઉચ્ચ કોટીનો બ્રાહ્મણ ને બધું છે અને હું તો એક વેશ્યા છું અને મારી ઘણી બધી અલગ અલગ બધી ટાઈપની જરૂરિયાતો હોય જે તું મારી પૂરી ન કરી શક. ત્યારે અજામિલ કહે છે કે ના, તારી જે કાંઈ પણ તારી જરૂરિયાત છે એ બધી જરૂરિયાતો હું પૂરી કરીશ. ખાવા પીવામાં બધું ઘણી બધી બાધ્ય વસ્તુઓ હોય એ પોતે ગ્રહણ કરતી હોય, સાથે બીજી ઘણી બધી એવી જરૂરિયાતો હોય એ પ્રમાણે પોતે ડિમાન્ડ મૂકે છે. ત્યારે અજામિલ કહે છે કે ના, હું તારી બધી જરૂરિયાત પૂરી કરીશ. એમ કહીને સ્ત્રીને પોતે ઘરે લઈ આવે છે અને ઘરે લઈ આવીને પછી પોતાની સાથે રાખે છે. અને અજામિલ પોતે ત્યારે વિવાહિત હતા, એટલે કે એમના પણ લગ્ન થયેલા હતા, એમની પણ સ્ત્રી સાથે ઘરમાં રહેતી હતી અને સાથે સાથે એમના માતા પિતા પણ એમના સાથે ઘરમાં રહેતા હતા. જ્યારે આ રીતે નવી સ્ત્રી આવે છે ત્યારે 1-2 દિવસ ચાલે છે, પછી એમના માતા પિતા કહે છે કે ભાઈ આ સ્ત્રી આપણી ઘરમાં ન રહી શકે, જો કાં તો એ રહીએ કાં તો પછી અમે લોકો રહીએ. ત્યારે અજામિલ કહે છે કે ભાઈ હું સ્ત્રીનો તો ત્યાગ નહીં કરી શકું. ત્યારે પછી એમના માતા પિતા એ ઘર છોડીને વયા જાય છે અને ત્યારબાદ પછી એમની પત્ની પણ એ ઘર છોડીને ત્યાગીને વહી જાય છે. અને એ રીતે પછી અજામિલ જે છે આ સ્ત્રીને લગભગ 30 વર્ષ ભોગવે છે અને એ 30 વર્ષના કાળ દરમિયાન એમને લગભગ 10 પુત્રો થાય છે. અને અનાયાસે એમનો જે સૌથી નાનો પુત્ર હતો, જે કે છે 10મો પુત્ર જે હતો, એનું નામ નારાયણ રખાઈ જાય છે. એટલે કે આવી રીતે છેલ્લા પુત્રનું જે નામ નારાયણ રાખે છે અને આપણે બધા જાણીએ છીએ કે મા બાપને એમના જે છેલ્લું સંતાન હોય અને જે સૌથી નાનું સંતાન હોય એના પ્રત્યે થોડી વધારે પ્રીત હોય. એમનો હોય કે બધા પ્રત્યે આપણે કે ને કે ભેદભાવ રાખતા હોય, પણ ડેફિનેટલી છેલ્લા સંતાન પ્રત્યે થોડો વધારે પોતાનો પ્રેમ વરસાવે, કારણ કે એના પછી બીજું કોઈ સંતાન થવાનું ન હોય એટલા માટે. અને આવી રીતે અજામિલને પણ એમના જે નાનું સંતાન હતું નારાયણ પ્રત્યે થોડો વધારે પ્રેમ ઉભરાય છે. નારાયણ તે ખાધું, નારાયણ તે પીધું, નારાયણ તું રમ્યો, નારાયણ તે શું કર્યું, નારાયણ તે સૂધો, એટલે કે આખો દિવસ નારાયણ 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 એવી રીતે કરીને એ પોતાને દીકરાને બોલાવે છે અને એવી રીતે બધી એની કાળજી રાખે છે અને એવી પ્રમાણે વાતો કરે છે. એટલે કે એ બાને બી નારાયણનું નામ લેવાય છે. હવે મૃત્યુ તો આવવાનું જ છે, તો એ પ્રમાણે અજામિલને પણ મૃત્યુ આવે છે સામે. અને એ રીતે જ્યારે પોતે પથારીવશ હોય છે ત્યારે આવી રીતે પોતે ડેફિનેટલી જે પ્રમાણે એને પોતાના નાના સંતાનમાં આસક્તિ થઈ હોય છે, જ્યારે જોવે છે કે યમદૂતો આવી ગયા છે ત્યારે નારાયણ કરીને ચિલ્લાય છે અને નારાયણ નારાયણ કરીને બોલાવે છે. અને આવી રીતે જ્યારે નારાયણ નારાયણ કરીને બોલાવે છે તો ડેફિનેટલી અજામિલે આ ભૂલ કરી હતી, બરાબર છે, પણ એના પુણ્ય કર્મો બી એવા વધારે હતા અને ઘણા એવા એકત્રિત થયેલા હતા. એટલે કે જ્યારે આવી રીતે નારાયણ કરીને બોલાવે છે ત્યારે યમદૂતોની સાથે સાથે આપણે કૃષ્ણ ભગવાનના દૂતો બી આવે છે આપણે, અને એ કહે છે કે ભાઈ આપણે નારાયણને પુકાર્યો છે એટલે કે અમે લોકો આવ્યા છે. ત્યાર પછી યમદૂતો અને કૃષ્ણ ભગવાનના દૂતો વચ્ચે બહુ ચર્ચા થાય છે, ધર્મ લઈને બી ચર્ચા થાય છે. એ છે કે આ તો બહુ પાપી વ્યક્તિ છે અને આવી રીતે આમ પોતાના માતા પિતાને ત્યાગી દીધા, પોતાની પત્નીને ત્યાગી દીધા, આવી રીતે વેશ્યા સાથે સહવાસ કર્યો, પોતાનો જે મેઇન ધર્મ હતો, સ્વધર્મ હતો બ્રાહ્મણનો, એ બધું એને ત્યાગ કર્યો અને બધું એવી રીતે ઘણી બધી ચર્ચાઓ થાય છે. તેમ છતાં બી કૃષ્ણ ભગવાનના જે દૂતો છે એ બધા યમદૂતોને પરાજિત કરે છે અને એવી રીતે પછી યમદૂતો વયા જાય છે અને કૃષ્ણ દૂતો પછી આપણે અજામિલને ફરીથી આપણે કહી શકીએ કે એની લાઈફમાં એને મોકો મળે છે. અને ત્યારે અજામિલ સમજી જાય છે કે મેં લાઈફમાં ઘણી મોટી ભૂલ કરી છે અને એ ભૂલના પ્રાયશ્ચિત રૂપે પછી પોતે હરિદ્વાર જાય છે. હરિદ્વારમાં જઈને 6 માસની બહુ કઠોર તપસ્યા કરે છે અને કઠોર તપસ્યાના ફળ સ્વરૂપે ફરીથી પાછા આપણે કૃષ્ણ દૂતો આવે છે અને અજામિલને મુક્તિ અને પોતાના ધામમાં પાછા લઈ જાય છે. એટલે કે આવી રીતે આપણે અહીંયા અજામિલની સ્ટોરી લીધી કે આ એના સંદર્ભમાં લીધી કે આપણે કે મરતી વખતે પણ જો આપણે જેનું સ્મરણ કરીએ છીએ તો ડેફિનેટલી જેમ અત્યારે અજામિલ પણ નારાયણનું નામ લે છે અને કૃષ્ણ ભગવાનના દૂતો આવે છે અને એને સેકન્ડ ચાન્સ મળે છે. તો હોઈ શકે આપણી લાઈફમાં બી આપણને ઘણીવાર આવા સેકન્ડ, થર્ડ, ફોર્થ ચાન્સ બી મળતા હોઈએ. પણ જે પ્રમાણે જે અજામિલ આપણે જાગૃત થઈ ગયો, એને જાણ થઈ ગઈ અને એને પોતાના પાપોનું પ્રાયશ્ચિત કર્યું, આપણે પણ જો આપણને આવો સેકન્ડ ચાન્સ, થર્ડ ચાન્સ આપણી લાઈફમાં મળે તો આપણે જાગૃત થવું જોઈએ
અને આવી રીતે એ તકને આપણે ઝડપી લેવી જોઈએ અને એવી રીતે પછી ભગવાનના સ્મરણમાં ને એમાં લાગી જવું જોઈએ જો આપણને મુક્તિ અને મોક્ષના તરફ આપણે આગળ વધવું હોય તો, એટલે કે ફરીથી આ મૃત્યુ લોકમાં આવીને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે ફસાવવું ન હોય તો આપણે આવી રીતે કર્મ કરવાનું, ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવાનનું ધ્યાન ધરવાનું, ભગવાનનું નામ લેવાનું કે જેથી કરીને મૃત્યુ માટે આપણે પોતાની જાતને તૈયાર કરી શકીએ કે જે ગમે તે સમયે આવવાનું છે આપણને ખબર નથી અને જ્યારે આવે ત્યારે બાય ડિફોલ્ટ આપણા મનમાંથી એવી જ રીતે ભગવાનનું નામ નહીં નીકળે તો ડેફિનેટલી આપણને પણ ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. હવે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરવું એ ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ એટલે કે બધી ચીજોના જાણકાર, પુરાતન એટલે અનાદિકાળથી ચાલ્યા આવે છે, નિયંતા એટલે કે બધી ચીજના નિયંત્રણ હેઠળ પોતે બધું રાખે છે અને બધી ચીજોના પોતે કંટ્રોલર છે. લઘુતરથી પણ લઘુત્તમ એટલે કે સૂક્ષ્મમાંથી બી સૂક્ષ્મ, સર્વના પાલન કરતા, બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. સમસ્ત ભૌતિક કલ્પનાથી પર એટલે કે આપણે ભૌતિક આપણા જે ઇન્દ્રિયો જે છે એમાં આપણે એને સમાવી ન શકીએ. અચિંત્ય એટલા માટે કે આપણે જેટલું પણ એના માટે ચિંતન કરીએ એ ઓછું છે અને બીજું એટલા માટે અચિંત્ય કે ભાઈ એમનું ચિંતન આપણા ચિંતનની અંદર સમાવાનું જ નથી કારણ કે એ પોતે જ આ બધાથી પર છે તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે એટલે કે ડેફિનેટલી ભગવાનને આવું બંસીધારી રૂપ, શરીરધારી રૂપ, દ્વિભુજા રૂપ આપણે સરસ મજાનું મોર મુકુટ, મોર પીછવાળું મુકુટ હોય, ગળામાં માળા પહેરેલી હોય, એક પગ ક્રોસ કરેલો હોય, આવા રૂપમાં આપણે ભગવાનની સ્તુતિ અને પ્રાર્થના હંમેશા સ્મરણ કરતા રહેવું જોઈએ, નહીં કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં. એ રીતે તરીકે કરવું જોઈએ એટલે કે વ્યક્તિ રૂપમાં આપણે કરવું જોઈએ, નહીં કે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં. પછી તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે કારણ કે ભૌતિક પ્રકૃતિના એ નિયંત્રણ કરતા છે, ભૌતિક પ્રકૃતિ એમના અંડરમાં છે અને પોતે ક્યારેય ભૌતિક પ્રકૃતિ ત્રિગુણી માયાના હેઠળ આવતા નથી. એટલે કે આવી રીતે ભગવાનના આપણે સ્મરણ અને ધ્યાન કરવું જોઈએ હંમેશા. હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું એટલે કે અવેલેબલ છું કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહેલો હોય છે. એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ અને સ્મરણ ચાલતું હોય, બેક ઓફ ધ માઇન્ડમાં પણ આપણે ચાલતું રહેતું હોય, રોજબરોજનું કામમાં બી આપણે ઓફિસમાં બી બિઝી હોઈએ તો આપણે અને આજની તારીખમાં તો કહીએ ને આપણે એવા ઘણા બધા આપણે સાધનો ઉપલબ્ધ થયેલા છે. આપણે માની લો કમ્પ્યુટરમાં કે કંઈ બી કામ કરતા હોઈએ તો આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે ભગવાનનું હરે કૃષ્ણ નામનું કીર્તન જે છે અથવા ભગવાનના ભજન જે છે એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે ચાલતા હોય આપણા કાનમાં બી આવતા રહીએ અને આપણે પણ એનું સ્મરણ કરતા રહીએ તો એ પણ આપણને ઘણી બધી આજે બધી ઓફિસોમાં બધી ચીજ અલાઉ થઈ ગઈ છે. આજે એવું નથી કે તમને બધી ચીજો ડિસઅલાઉ કરે એટલે કે તમે કમ્પ્યુટરમાં કામ કરતા હો તો તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે એને ચાલુ ન કરી શકો, તમે આરામથી કરી શકો છો. તમારા મોબાઈલમાં તમે સાંભળી શકો છો, મોબાઈલમાં પણ એવી રીતે સરસ રીતે તમે સાંભળવાની તમને તક મળી શકે છે. જો તમારી સામે કમ્પ્યુટરમાં તમે કામ ન કરતા હો પણ તમારે કોઈ બીજું કામ કરવાનું હોય જેમાં તમારે કમ્પ્યુટર સિવાય તમે એક્ટિવિટી કરતા હો, મોબાઈલમાં તમે ચાલુ રાખી દો, આરામથી ચાલતું રહીએ, ધૂન ચાલતું રહીએ, તમને સંભળાતું રહીએ. એટલે કે કન્ટિન્યુઅસલી આ ચીજ આપણે કરી શકીએ છીએ. બધી ચીજો આપણા માટે પ્રેક્ટિકલી પોસિબલ છે. પછી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે લોકો ભગવાનને પ્રાપ્ત કરે છે તો હવે એમની સિદ્ધિ કેવી રીતે થાય છે એ કહે છે. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. શું કામે આવે? કોણ આવે? કોઈ ન આવે. આવી રીતે જયારે ભગવાનનું ધામ મળી જાય ફરીથી પાછું આ મૃત્યુલોકમાં આવું કોણ કરે? જન્મ મૃત્યુ જરા વ્યાધિ ફરીથી પાછું આપણે એક ચક્કરમાં પડવાનું કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે કે આવી રીતે જયારે આપણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ એટલે કે આપણે લાઈફમાં જો આપણે જાણીએ ને અલ્ટિમેટ સક્સેસ જો આપણે કહીએ ને તો એ આપણા જીવનનો જો ધ્યેય તરીકે હોય ને તો ભગવાનને પ્રાપ્તિ છે. આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું એ આપણી અલ્ટિમેટ સક્સેસ છે. આપણે બાકી બધી જે કંઈ પણ આપણે સિદ્ધિ પ્રાપ્ત કરીએ ને એ બધી સિદ્ધિ નાશવંત છે. શરીરની સાથે બધું ખતમ થઈ જવાનું છે. આપણે ગમે તેટલી ડિગ્રી લ્યો, ગમે તેટલા હોદ્દા લ્યો, ગમે તેટલું પૈસા ભેગા કરો કે શું કરો, કાંઈ સાથે નથી આવવાનું. બધું જ અહીંયા નાશવંત છે. આપણે પણ જો આવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે પરવાયેલા હશું અને જેટલા સદભાગી બન્યા હશું કે આપણે ભગવાનના ધામ સુધી પહોંચી શકીએ તો એ જ આપણી સૌથી મોટી પરમ સિદ્ધિ છે. એનાથી વધારે ઉચ્ચતર સિદ્ધિ કોઈ છે જ નહીં. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે પછી 16મા શ્લોકમાં એ પણ આપણને સમજાવે છે કે જે આપણે જો ભગવાનનું પરમ ધામ પ્રાપ્ત કરીએ અને આ બધામાંથી આપણને છુટકારો મળી જાય તો એના સંદર્ભમાં કહે છે 16મા શ્લોકમાં, હે અર્જુન,
આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. એટલે કે ખાલી આ મૃત્યુ લોક નહીં, પણ આ મૃત્યુ લોકની ઉપર બી જેટલા લોક છે અને મૃત્યુ લોકની નીચે તો જે બધા પાતાળ લોક ને બધા છે એ તો છે જ દુઃખના કારણ, પણ ઉચ્ચતર લોકના છે એ પણ બધા આપણે કહી શકીએ કે દુઃખોના કારણે છે. શું કામે? તો કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. એટલે કે ઇવન સ્વર્ગલોકમાં ને બધા બી જઈએ, પુણ્ય કર્મ પૂરા થાય, ફરીથી પાછા તો અહીંયા આવવું જ પડશે ને. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. એટલે કે આવી રીતે જો આપણે ભગવાનના ધામમાં પહોંચી જઈએ તો જ આપણને અલ્ટિમેટ છુટકારો મળી શકે છે. આપણને ફરીથી પાછું આપણે આ બધા ધામોમાં આપણે આવવું પડતું નથી અને આપણને સંપૂર્ણ રીતે આપણે મુક્ત થઈ શકીએ છીએ. કારણ કે આપણે જોઈએ કે ભાઈ આ આપણે મનુષ્ય જીવન મળ્યો છે, ડેફિનેટલી કઈ પુણ્ય કર્મ કર્યા હશે એટલે જ મળ્યો છે ને. આ જગત અથવા આ મનુષ્ય જીવનમાં આપણને આ જ અવસર છે કે આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. બાકી પ્રાણી જીવનમાં બધામાં તો આપણે એ પણ ન કરી શકીએ. તો પછી એમાં તો ડેફિનેટલી આપણે હજી ઓર નીચેતર યોનિમાં ઉચ્ચતર યોનિમાં કઈ જઈએ કે પાકું નથી, કોઈ ગેરંટી નથી. પણ મનુષ્ય જીવન મળ્યું છે એમાં જો આપણે એને સરસ રીતે ઉપયોગ કરીએ તો આપણને એટલીસ્ટ એટલું તો ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ એશ્યોરન્સ આપે છે. લેશ માત્ર સંદેહ નથી, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. બધી જગ્યાએ એકદમ ગેરંટી તરીકે આપણને કહે છે કે આપણે ભગવાનના ધામમાં પહોંચીએ છીએ અને જ્યારે ત્યાં પહોંચીએ છીએ ત્યારે અહીંયા આપણે આવવાની જરૂર નથી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણે અહીંયા જે પ્રમાણે બધા ઉચ્ચતર લોક નહીં જોયું તો આપણે જોઈ લઈએ કે હવે અલગ અલગ જે બધા લોકો ક્યાં છે. ટોટલ આપણે 14 લોક કહેવાય છે આપણે. તો આ જે 14 લોક છે આપણે, આ જે ભૂરલોક એટલે કે આ પૃથ્વી લોક આપણે જેમાં આપણે ત્યાં મૃત્યુ લોક કહેવાય છે, જેમાં આપણે ત્યારે છીએ. આ બધા ઉપરના લોક છે એટલે કે ભુવર લોક, સ્વર લોક, મહર લોક, જનલોક, તપલોક, સત્યલોક. એટલે કે આ બધા લોક આપણે સ્વર્ગ તરીકે માની લો, એક પેકેજ તરીકે આપણે સમજીએ. તો આપણે માની લો અહીંયાથી ઉપરના લોકો બી તરફ જઈએ, ઉચ્ચતર લોકો બી તરફ જઈએ, પણ ત્યાં બી આપણે આપણા પુણ્યની જેવી અવધિ પૂરી થાય, જેમ વિઝાની વેલિડિટી પૂરી થાય, ફરીથી પાછું આપણે અહીંયા આવવાનું જ છે. અને જ્યાં બધા નીચેના બધા લોકો જે છે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ ને પાતલ, આમાં તો આપણે કહી શકીએ કે આપણે નીચલી યોનિમાં આપણે જઈએ છીએ. તો આ રીતે આપણે 14 લોક જાણ્યા આપણે. અને આના ઉપર જે છે એ ભગવાનનું ધામ છે આપણે, જે સર્વોપરી છે અને સર્વોચ્ચ છે આપણે. અને ત્યાં ઈ ધામમાં જો આપણે પહોંચી જઈએ તો ફરીથી પાછા આપણે અહીંયા કોઈ ધામમાં આવવાની જરૂર રહેતી નથી આપણે. તો હવે અહીંયા આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં આપણને પોતાના ધામ વિશે બી આપણને બતાવશે. તો 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. આ સિવાય એટલે કે કોના સિવાય? તો કે આ 14 લોક સિવાય એક અન્ય એટલે કે એની ઉપર સર્વોપરી અન્ય અવ્યક્ત એટલે કે એ આપણને દેખાતી નથી. ઇવન આપણી ઉચ્ચતર જે બધા લોકો છે એ પણ આપણને દેખાતા નથી આપણને. અને જે શાશ્વત છે એટલે કે એ જે ઉપરના જે બધા લોકો છે એટલે કે 14 લોકથી ઉપર જે ભગવાનનું ધામ જે છે એ અવ્યક્ત છે અને એ શાશ્વત છે, પરમાનન્ટ છે. શું કામે? તો કે આ બધા જે 14 લોક જે છે આપણે એ બ્રહ્માનું જેનું પણ એક આયુષ્ય હોય છે અને એ રીતે પણ બધાનો નાશ થાય છે. પણ એમની ઉપર જે ધામ જે છે એ ક્યારેય નાશ પામતું નથી, એ જ આપણને કહેશે. અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. એટલે કે વ્યક્ત એટલે કે શું? જે આપણે ભૌતિક દુનિયામાં બધું મૃત્યુ લોકને જોઈએ છીએ, આપણે જોઈએ છે એટલે કે વ્યક્ત છે. અને અવ્યક્ત એટલે કે શું? જે ઉપરના બધા જે લોકો છે અવ્યક્ત છે, એ બધાથી પણ પરે છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. શું? તો કે જે ભગવાનનું ધામ છે, કૃષ્ણ લોક છે, વૈકુંઠ લોક છે આપણે એ. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે કે એઝ ઇટ ઇઝ રહે છે. એને કાંઈ આપણે વાંધો વચકો કે આપણે નુકસાન કે કાંઈ થતું નથી. બાકી આ જે બધા 14 લોક છે એ ડેફિનેટલી નાશ પામે છે, ફરીથી પાછું પુનઃસર્જન થાય છે અને ફરીથી પાછું નાશ પામે છે, એમ કરીને એ પણ એક સાયકલ પ્રમાણે ચાલ્યા કરે છે. પણ આ બધાથી ઉપર જે ભગવાનનું ધામ જે છે, કૃષ્ણ ભગવાનનું જે ધામ જે છે, વૈકુંઠ લોક છે, કૃષ્ણ લોક છે આપણે, એ ક્યારેય નાશ પામતું નથી અને એને કોઈ ક્ષતિ બી થતી નથી આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે આપણને વર્ણવે છે. એટલે કે એક રીતે આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા જ્યોગ્રાફિકલ લોકેશન આપે છે આપણને. આપણે ઘણીવાર કોઈ જગ્યાએ જવું હોય ત્યારે આપણે જોઈએ ને કે ભાઈ એની કેટલી સી લેવલથી કેટલું ઊંચું છે, એની આજુબાજુ શું છે, લોંગિટ્યુડ, લેટિટ્યુડ ને બધું આપણે જોઈએ ને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામનું લોકેશન અહીંયા સમજાવે છે. જ્યોગ્રાફિકલ લોકેશન કે છે કે આ રીતે મારું ધામ ત્યાં છે.
પછી 21મા શ્લોકમાં કહે છે જેને વેદાંતી અપ્રગટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે. એટલે કે ડેફિનેટલી આ જે આપણે ગતિ પામીએ એટલે કે અલ્ટિમેટ સુપીરિયર જે છે એટલે કે એ ભગવાનને આપણે એને પરમ ગતિ કહેવાય. એટલે કે ભગવાનના ધામને પામવી આપણી પરમ ગતિ કહેવાય છે ને અવિનાશી છે. અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામની અહીંયા આપણને વ્યાખ્યા અથવા પરિભાષા બી આપણને આપે છે. હવે પછી આપણને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં, જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થાય છે. એટલે કે ભક્તિ સિવાય બીજો કોઈ રસ્તો નથી ભગવાનને પ્રાપ્તિ માટે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું સ્થિત છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આકાશ અથવા વાયુ કે બધી જગ્યાએ વ્યાપક હોય, સર્વત્ર ફેલાયેલું હોય. આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાં આપણને લાગે આપણી સાથે આકાશ ફોલો કરે છે અને સાથે સાથે એમાં વાયુ બી આપણે એટલે કે એવી રીતે બધી જગ્યાએ પોતે વ્યાપક છે, બધી જગ્યાએ પોતે છવાયેલા છે, બધી જગ્યાએ પોતાની હાજરી છે અને તેમની અંદર જ બધું સ્થિત છે. આપણે આ બધું જ આપણે જોઈએ ને, આપણે આકાશની અંદર જ આપણને નીચે લાગે ને બધું, કારણ કે આકાશની બિયોન્ડ તો આપણે હજી જોઈ બી નથી શકતા. એટલે કે આ રીતે આપણી અપૂર્ણ ઇન્દ્રિયો દ્વારા આપણને એવો અહેસાસ થાય છે કે આ બધું આકાશની નીચે જ છે, આપણે બધું એમાં જ છે, અવકાશમાં જ છે, બધું એની અંદર જ આપણે બધું વ્યાપક થયેલું છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે, જેમ પેલા આગલા શ્લોકમાં કીધું, ખાલી ભક્તિથી જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. તો ઘણા લોકોના હજી એમાં મનમાં પ્રશ્નો થાય કે જે લોકો આવા બધા વેદા ધ્યાન કરે છે, આટલા બધા દાન કરે, બધા યજ્ઞ કરે છે, આટલા બધા તપ કરે છે, તો એ લોકોની શું અવસ્થા થતી હશે? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ પણ ક્લેરિફાય કરે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, એટલે કે ભગવાનની ભક્તિમાં લાગી જાય છે, જાણ્યા પછી કે ભગવાનને પ્રાપ્ત કરવાનો એકમાત્ર રસ્તો છે, તે વેદા ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી, એટલે કે માની લો જે સકામ કર્મમાં પ્રવૃત્ત હોય કે ભાઈ માનવ સેવા એવા બધામાં પ્રાપ્ત કરનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે કે માની લો એક તરફ ભક્ત છે, ભગવાનની ભક્તિ કરે છે, અને એક તરફ આ બધા આવી ગયા. એ બધામાં કોણ આવી ગયા? જે બધા બહુ મોટા મોટા જ્ઞાની છે, પંડિત છે, વેદો શાસ્ત્રોનું બધાનું ધ્યાન કરે છે, અધ્યયન કરે છે, બહુ મોટા મોટા તપ કરે છે, બહુ મોટા મોટા યજ્ઞ કરે છે, દાન કરે છે, તાત્વિક કે સકામ કર્મ એટલે કે પુણ્ય કર્મ કરે છે, માનવ સેવા કરે છે, બધું કરે છે, દેશની સેવા કરે છે, બધું કરે છે. તો એ લોકોને જે ફળ પ્રાપ્ત થાય છે, એટલે કે આ બધા લોકોને એનાથી શું આ જે ભક્ત જે છે, જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત છે, એનાથી બાકાત રહી જાય છે, વંચિત રહી જાય છે? શું એના બધા ફળ નથી મળતા? તો ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે કહે છે, પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. કોણ વંચિત રહેતો નથી? તો કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે. આ બધા લોકોને જે ફળ મળતા હશે, પણ એ બધા ફળ જે છે ભક્તિ કરે છે એને પણ મળી જાય છે. કેવી રીતે મળે છે? તો કે તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે. એટલે કે જે બધા ફળ એ લોકોને મળે છે, એ આ માણસ ખાલી ભગવાનની ભક્તિ કરતો હોય ને તો પણ એને બધા ફળ મળી જાય છે, અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. કોણ પામે છે? તો કે ભક્ત પામે છે. બાકી બધા માટે તો હજી ભગવાન કહેતા નથી, એ તો ત્યાં ફળમાં ત્યાં સીમિત થઈ ગયા. પણ જે ભક્ત જે છે એને આ બધા ફળ તો મળે છે, એની ઉપર હજી મળે છે આપણે. એટલે કે જેમ ઘણી વાર હોય ને, સર્ટિફિકેટ એ બધું તો મળે, પણ સાથે સાથે એક મેડલ બી એડિશનલ મળે ને. એટલે કે આવી રીતે અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે જે મનુષ્ય ભગવાનની ભક્તિમાં પરોવાય છે. એટલે કે આને એક એડિશનલ બેનિફિટ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 28મા શ્લોકમાં આપણો 8મો અધ્યાય કમ્પ્લીટ કરે છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જી મહેશ પ્રભુજી. પ્રભુજી, મારો એક પ્રશ્ન છે કે આપણે મૃત્યુ જયારે થાય છે. હેલો, હાજી બોલો. સંભળાય છે ને આપને? હા સંભળાય છે. જયારે મૃત્યુ થાય છે ત્યારે તરત જ આત્મા શરીરમાંથી છૂટો પડી જાય, બરોબર? બરોબર. ઓન ધ સ્પોટ. તો અમુક શરીરના ભાગો સજીવ હોય એવો અનુભવ લોકોને થતો હોય છે,
અમુક હમ. શરીરના ભાગો ધીરે ધીરે પછી શરીર કડક થવા માંડે છે, સખત થવા માંડે છે, પણ પહેલા એવું નથી હોતું. મૃત્યુ થયા પછી કેટલાક ભાગમાં હલનચલન પણ દેખાય છે. તો એનું શું કારણ? ઓકે પ્રભુજી, આપનો પ્રશ્ન સારો છે. તો આના સંદર્ભમાં હું આપને કહીશ કે સૌથી પહેલા છે ને આપણે આત્મા નીકળે છે શરીરમાંથી, અને પછી છે ને શરીર તો ઓન ધ સ્પોટ ત્યારે ને ત્યારે જ આપણે નાશ પામે છે અથવા મૃત્યુ પામે છે. હવે એક એક્ઝામ્પલ લઈએ આપણે, કે માની લ્યો આપણે કોઈક એવો લાઇટ હોય, બલ્બ હોય આપણે, કે જે બહુ આપણને પ્રકાશ ને બધું આપતો હોય આપણને. હવે આપણે જ્યારે એની સ્વિચ બંધ કરીએ તો તરત ને તરત સ્વિચ આપણે લાઇટ બંધ થઈ જાય છે. આપણે કરંટ એમાંથી સ્વિચ ઓફ થઈ ગયો બરાબર છે, પણ એ જે બલ્બ આપણે આસ્તે આસ્તે છે ને ક્યારેક બંધ થાય છે. આપણે એનું જે અજવાળું છે ને થોડું થોડું આપણને થાય છે પછી બંધ. તો આ જ રીતે છે ને એવા શરીરની છે ને એવી સ્થિતિ હોય છે કે ભાઈ ઈ હોઈ શકે ઈ આત્મા ઘણો એવો દિવ્ય આત્મા હોય, એટલો પ્રકાશિત આત્મા, એટલો તેજિત આત્મા હોય કે નાનકડી નોર્મલ લાઇટમાં તમે જુઓ ને તો જેવું આપણે લાઇટ બંધ કરીએ એટલે બત્તી બંધ થઈ જાય, એકદમ અંધારું થઈ જાય. પણ આટલો જે પ્રકાશમય ને જેવો જે બલ્બ ને બધું હોય છે, આપણે જે ટ્યુબલાઇટ હોય છે, એમાંની રોશની આસ્તે આસ્તે પછી ક્ષીણ થાય છે અને પછી સંપૂર્ણ રીતે બંધ થાય છે. તો એવી રીતે પણ કરંટ બનવાનો બંધ થઈ ગયો, આત્મા તો નીકળી ગઈ, પણ જે પ્રમાણે આપ્યો ને કે ક્યારેક ક્યારેક શરીરના કોઈક અંગોમાં હલનચલન નહીં દેખાય છે અને એવું બધું આપણને સમજાય છે, તો એની આ રીતની અસર છે. આપણે બીજો એક પ્રશ્ન છે પ્રભુજી, કે મૃત્યુ થઈ ગયા પછી આત્મા ડિપાર્ટ થઈ જાય શરીરમાંથી, તો પણ આપણે મોઢાની અંદર તુલસીનું પાન અથવા તો ગંગાજળ આપણે રેડીએ છીએ એ શરીરમાં, જે હવે નિશ્ચિત થઈ ગયું છે, તો એનું લૌકિક વસ્તુ છે કે એનું કોઈ આધ્યાત્મિક મહત્વ છે? હા, ડેફિનેટલી પ્રભુજી, આ લૌકિક પ્રથા છે. આપણે મળતી સમયે આધ્યાત્મિક એવો કોઈ રીઝન નથી. આપણે ખાલી એક આપણે કહી શકીએ, જેમ કે આપણે જયારે ગીતા મહાત્મ લીધું હતું ને ત્યારે પણ આપણે એક મહાત્મા હતું કે ભાઈ આપણે બધા લોકોને અંત સમયે કોઈકને આપણે ગંગાજળ આપણે આપીએ છીએ કે જેથી કરીને મુક્તિ અને મોક્ષ મળે. ગંગાજળ આપવું, તુલસી પત્ર આપવું, પછી આપણે ગીતાના પાઠનું આપણે અધ્યયન કરવું, આ બધી પ્રમાણે આપણી લૌકિક પ્રથા છે કે જે એ આત્માને આપણે અંતકાળ સુધી બી આપણા તરફથી છેલ્લામાં છેલ્લા પ્રયાસો કરી જોઈએ કે જો આ કદાચથી પણ એને છેલ્લી મોમેન્ટે એવી એની આત્મા જાગે, એના મનમાં એવી ભક્તિ પ્રભુત થાય કે અંતકાળે પણ એ કેવળ ને કેવળ ભગવાનનું સ્મરણ કરી શકે. એટલે આપણા તરફથી પ્રયાસો છે બધા એ આત્માની સદગતિ આપવા માટે, કે આપણા તરફથી આપણે કાંઈ આપણે બાકી નહીં રાખવાનું. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. સારા પ્રશ્નો હતા. જી આશીષ પ્રભુજી, આપનું હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. આપણે ચૈતન્ય મહાપ્રભુજીનો એક પ્રસંગ છે જે મેં સાંભળેલા છે કે ચૈતન્ય મહાપ્રભુજી મૂર્છિત થઈ ગયા હતા. બધાએ ડિક્લેર કરી દીધું હતું કે ચૈતન્ય પ્રભુજી હવે આપણી વચ્ચે નથી. ત્યારે એક ભક્તએ એમના પગના કાન પાસે જઈને એ જોયું હતું. ત્યારે પગના કાન પાસેથી હરે કૃષ્ણ મંત્રનો જપ નીકળતો હતો. ત્યાર પછી વરી પાછા આપણી વચ્ચે ચૈતન્ય પ્રભુજી હતા. તો એ પ્રસંગ સાચો છે કે એના વિશે કઈ પ્રકાશ પાડશો પ્રભુજી? પ્રભુજી, આ પ્રસંગ મેં સાંભળ્યો નથી, મને ખ્યાલ નથી, માફ કરજો પ્રભુજી, ક્ષમા ચાહું છું. અને બીજો પ્રસંગ, બીજું એ વાત છે કે જયારે માણસ મૃત્યુ પામે છે તે ઓન ધ સ્પોટ એને કર્મ પ્રમાણે એની ગતિ થઈ જાય છે. તો ત્યાર પછી આપણે જે લૌકિક પ્રથા છે, જે 9મા દિવસે કે 12મા દિવસે જે પ્રક્રિયા કરી છે, અથવા તો ત્યાર પછી જયારે પણ એના હવન એ બધું કરીએ છીએ અને પાછા આપણે પિતૃલોકમાં જાય છે અને પાછા આપણે એને બોલાવી છે અને પાછા શરીરમાં આવે છે, તો એનો તો બીજો જન્મ થઈ ગયો હોય છે કર્મ પ્રમાણે. તો એ બધી વસ્તુ સાચી છે કે ખોટી છે? પ્રભુજી, આ બધી ચીજ આપણે લૌકિક પ્રથા તરીકે લઈ શકીએ ને. આમાં કેટલું સાચું કેટલું ખોટું તો આપણે કોઈ પુરવાર કરવા જઈ નથી શક્યા, પણ ડેફિનેટલી છે તો લૌકિક પ્રથા છે. ધન્યવાદ પ્રભુજી. જી મહેશ પ્રભુજી, બીજો કોઈ પ્રશ્ન આપનો? Okay.
અચ્છા, આપ સૌને જાણકારી ખાતર કાલે જેમ કે મોક્ષ માતાજીએ પૂછ્યું હતું કે ભાઈ લેવલ 2 ને લેવલ 3 ને બધું ક્યારે શરૂ થવાનું છે, બીજા કોઈ બી એક પ્રશ્ન ભક્તોનો પ્રશ્ન હતો આની પહેલા બી. તો અત્યારે લેવલ 2 ના કોઈ ક્લાસીસ ચાલતા નથી આપણે, અને લેવલ 3 ના ક્લાસીસ ચાલે છે, અને એના ફક્ત 2 ક્લાસ બાકી છે આપણે, એટલે કે આવતા શનિવારે એના પછીના શનિવારે, એટલે કે લગભગ 2 ડિસેમ્બર 3 ડિસેમ્બર જે વોટ એવર ડેટ આવતી હોય ત્યારે એ ક્લાસ કમ્પ્લીટ થશે. તો એના પછી હવે જે નિર્ણય લેવામાં આવેલો છે કે લેવલ 2 અને લેવલ 3 બંને મર્જ કરવામાં આવે છે. અને લેવલ 2 માં આપણે શું કરીએ છીએ, ભગવદ્ ગીતા લઈએ છીએ આપણે 18 વીકમાં 18 અધ્યાય આપણે, અને લેવલ 3 માં આપણે ભગવદ્ ગીતા સિવાય બીજા 3 પુસ્તકો લઈએ છીએ આપણે, ઈશ્વ ઉપનિષદ, ઉપદેશનામૃત અને ભક્તિ રસામૃત સિંધુ. તો હવે જે લેવલ 2 અને લેવલ 3 ના જે કમ્બાઇન્ડ ક્લાસીસ થશે એમાં આપણે ટોટલ 4 પુસ્તક લેવામાં આવશે. ભગવદ્ ગીતા ડિટેલમાં લેવામાં આવશે 18 અધ્યાય, અને બાકીના 3 પુસ્તકો બી આપણે લેવામાં આવશે. તો જેને જેને પ્રમાણે જોઈન થવું હોય તો પોતાની ઈચ્છા પ્રમાણે બતાવી શકે, તો આપણે ડિસાઈડ કરી શકીએ કે કેટલા ભક્તો આપણને કેટલાનો બેચ આપણે રેડી થઈ શકે. પછી 1 બેચ કરવા કે 2 બેચ કરવા એ પ્રમાણે આપણે ડિસાઈડ કરી શકીએ. તો સર્વેને વિનંતી છે કે જેને જેને પોતાની ઈચ્છા હોય લેવલ 2 અને લેવલ 3 માટે જોડાવા માટેની, અને હું મારા તરફથી તો કહીશ કે બધાએ જોડાવવું જ જોઈએ આપણે. અને એમાં પણ જે ઘણા બધા આપણે જે રિપીટર તરીકે છે, જે લોકોને હજી બાકી રહી ગયું હોય, જેમ કે રાજેન્દ્ર પ્રભુજી છે, મહેશ પ્રભુજી છે, અક્ષય પ્રભુજી છે, આ બધા રિપીટર તરીકે છે. તો આ લોકોને પણ વિનંતી છે આપ લોકો બી લેવલ 2 અને લેવલ 3 માં જોડાવ. બાકી બધાને બી જેને જેને ઈચ્છા હોય પ્રમાણે આપ બધા બી જોડાઈ શકો છો. અને એની સાથે સાથે આપ લેવલ 1 બી કન્ટિન્યુ કરી શકો છો રિપીટર તરીકે. એવું નથી કે આપ લેવલ 2 લેવલ 3 માં જોડાશો તો પછી આપ લેવલ 2 રિપીટ નહીં કરી શકો, એ પણ આપણે રિપીટ કરી શકો છો, અને લેવલ 2 લેવલ 3 બી કરી શકો છો. અને લેવલ 2 અને લેવલ 3 ના ક્લાસ અઠવાડિયામાં એકવાર હોય છે, પછીથી ડિસાઈડ થશે, ડિપેન્ડ કરે છે કેવી રીતે બેચીસ આપણે ફોર્મ થાય છે. તો સર્વને વિનંતી, ચિંતન પ્રભુજી આપને બી કે સૌને બધા સોયની માતાજી તો છે જ લેવલ 3 માં, તો જેને જેને જોડાવાની ઈચ્છા હોય તો એ પ્રમાણે જણાવી દેજો. હરે કૃષ્ણ પ્રભુજી, માતાજી. મને તો લિંક મોકલજો તે પ્રભુજી. ઓકે માતાજી. મને આમ રજીસ્ટર નથી આવડતું ને પ્રભુજી, તો મને આની લિંક મોકલજો ચોક્કસ. તો માતાજી આપ ગ્રુપમાં તો હશો જ ને, વોટ્સએપ ગ્રુપમાં? એમાં હા, વોટ્સએપ ગ્રુપમાં તો છું જ. અચ્છા, તો પછી એમાં તો આપને લિંક મળી જ જશે લેવલ 2 અને લેવલ 3 ની બી. પણ રજીસ્ટર અને કરવું પડે છે ને દર હા વખતે? માતાજી, ના રજીસ્ટર એકવાર કરશો ને પછી ગ્રુપમાં ઓટોમેટિકલી આપ જોડાઈ જશો. છતાંય હું જોબ મળે તો સારું. જાન્યુઆરીમાં છે ને? હા, જાન્યુઆરીમાં એટલે હા લેવલ 3 કમ્પ્લીટ થશે, એના પછી શરૂ થશે, એટલે કે 1 વીક કે 2 વીક પછી ખબર નહીં કેવી રીતે કરીએ છીએ તો એ પ્રમાણે. ના સોરી, ડિસેમ્બરમાં શરૂ થઈ જશે આમ તો લગભગ. ડિસેમ્બરમાં શરૂ થઈ જશે. હા, તો પછી ડિસેમ્બરમાં. મને થઈ જાય તો ઠીક છે ને, પછી મને મોકલજો ખરા. મને રજીસ્ટર નથી આવડતું અમને. ઓકે, કઈ વાંધો નહીં. તો માતાજી આપનો નંબર શું છે? એટલી હેલ્પ કરજો પ્રભુજી, કારણ હા, કે સીમા ચોક્કસ. માતાજી મને એવી રીતે દે છે. અચ્છા અચ્છા. એટલે મને જરૂર યાદ કરીને મને મારું કરી દેજો એટલું બસ. તો માતાજી આપનો જરા નંબર બોલી દો ને તો નંબર નોટ કરી લઉં. હા, તો નંબર કહું તમને કે 73 ના ના, એ સંજય એક મિનિટ સાહેબ, 1 મિનિટ.